સ્વાગત છે મારા કિચનમાં। તો આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરસાણની દુકાન જેવી ફરાળી પેટીસ કે ફરાળી બફવડા પણ કહેવાય છે, બનાવીશું એકદમ ટિપ્સ અને ટ્રિક સાથે, તળતી વખતે ફાટે નહીં એ રીતે। તો ચાલો બનાવીએ। તો પહેલાં બટેટા બાફવા ફ્રેશ જરૂરી છે। તો અહીંયા 6 બટેટા મેં ધોઈને લીધા છે પ્રેશર કુકરમાં। 1 કપ પાણી ઉમેરીશું। પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર 4 વિસલ કરી લઈશું। 4 વિસલ થઈ પ્રેશર નીકળે એટલે કુકરનું ઢાંકણ ખોલી અને બટેટાને પાણીમાંથી કાઢી લઈશું। તો અહીંયા 1 બટેટું હું સ્ટફિંગ માટે વાપરીશ અને 1 બટેટું જો જરૂર લાગે બહારના લેયરમાં ઓછું પડે તો હું ઉમેરી દઈશ। તો આ રીતે આપણે બટેટાની છાલ ઉતારી લઈશું ગરમ ગરમ હોય ત્યારે જ, અને ગરમ ગરમ હોય ત્યારે જ આ રીતે મેશરના મદદથી મેશ કરી લઈશું એકદમ સારી રીતે, અને આ રીતે પોળું કરી અને બટેટાને ઠંડા થવા દઈશું। તો આ ટિપ્સથી તમારા બટેટા બિલકુલ ચીકણા નહીં થાય અને પેટીસ એકદમ સારી એવી વળશે। તો એ ઠંડા થાય ત્યાં સુધીમાં સ્ટફિંગની તૈયારી કરી લઈશું। તો અહીંયા મેં અડધો કપ જેટલા કાચી શીંગના દાણા લીધા છે અને એને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું। અહીંયા જો તમારી પાસે શીંગનો ભૂકો હોય શેકેલી શીંગનો તો તમારે આ સ્ટેપ સ્કીપ કરવાનું। તો આ રીતે હવે ક્રિસ્પી થઈ ગઈ છે, આપણે એને ઠંડી થવા દઈશું અને છોતરા કાઢી અને પછી આપણે એનો પાવડર કરીશું। તો હું એને સાઈડમાં ઠંડી થવા દઈશ। તો ઠંડી થઈ ગઈ, મેં એના છોતરા પણ કાઢી લીધા, મિક્સરમાં એનો પાવડર કરી લઈશું। તો અત્યારે હું થોડો ઓછો વાપરી રહી છું, જરૂર લાગે તો આપણે એ પાવડર પછી વાપરીશું। તો શીંગનો પાવડર, એમાં 4 ટેબલ સ્પૂન સૂકું કોપરાનું ખમણ, 1/4 ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, 1/2 ટીસ્પૂન ગરમ મસાલો, 2 ટીસ્પૂન જેટલી ખાંડ। તો અહીંયા ગળપણ ને ખટાશ તમારે તમારા સ્વાદ પ્રમાણે બેલેન્સ કરવાનું છે। 1 ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા આ રીતે એકદમ ઝીણા કરી ઉમેરી દઈશું। સાથે અડધો લીંબુનો રસ નીચોવીશું। તો જેટલું ગળપણ હોય એ જ પ્રમાણે ખટાશ તમારે ઉમેરવાની છે। 1 ટેબલ સ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ જો તમે ખાતા હોય તો ઉમેરવાની, નહીંતર સ્કીપ કરવાની। 1 ટેબલ સ્પૂનથી થોડી ઉપર આદુ મરચાંની પેસ્ટ। તો બહારના લેયરનો પણ મસાલો થોડો સ્ટ્રોંગ બનાવવાનો તો સારો એવો લાગશે। સાથે જે બાફેલું એક બટેટું હતું એ મેશ કરીને ઉમેરી દઈશું અને ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું। બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। તો અહીંયા જો તમને લાગે કે ગોળીઓ આને વળતી નથી તો તમારે શીંગનો જે પાવડર થોડો બચ્યો છે એ ઉમેરવાનો, અને એક જ બટેટું અહીંયા હાથેથી મેશ કરીને મેં ઉમેર્યું છે। તો એકદમ સારી રીતે મિક્સ કરી દીધું। થોડું મને મીઠું ઓછું લાગે એટલે હું ઉમેરી રહી છું। તો આ લેયરમાં તમારે ગરમ મસાલો, તીખાશ અને ગળપણ ખટાશ એ બધું બહારના લેયરનું પણ બેલેન્સ કરવાનું છે। તો આ અંદરનો મસાલો થોડો સ્ટ્રોંગ કરી લેવાનો, તો જ પેટીસનો ટેસ્ટ એકદમ બહાર જેવો આવશે। તો આ સ્ટફિંગમાંથી આવી નાની નાની ગોળીઓવાળી એક પ્લેટમાં રેડી કરી લઈશું। તો લગભગ આ રેસિપીથી તમે 20 જેટલી પેટીસ નાની નાની બનાવી શકશો। તો આ રીતે ગોળીઓ મેં વાળી અને એ પ્લેટને સાઈડમાં મૂકી, અને હવે જે બટેટા આપણે બાફ્યા હતા એ ઠંડા થઈ ગયા છે, મેશ કરીને મૂક્યા હતા। એમાં આપણે 1/4 ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, સાથે આપણે એમાં 3 ટેબલ સ્પૂન આરારૂટ પાવડર, તો એક ફરાળી લોટ આવે છે અને ખાસ કરીને પેટીસમાં જ વધારે વપરાય છે। તો આ રીતે આરારૂટ ઉમેરી મિક્સ કરી દઈશું। તો ચોમાસામાં જો તમે પેટીસ બનાવો તો તમને 4 ટેબલ સ્પૂન જેટલા આરારૂટ પાવડરની જરૂર પડશે। તો મને અત્યારે 4 ટેબલ સ્પૂન જેટલા આરારૂટ પાવડરની જરૂર પડી છે, કારણ કે બટેટામાં અત્યારે નેચરલી પાણીનું પ્રમાણ થોડું હોય છે એટલે બટેટા ચીકણા ન લાગે। શિયાળા કે ઉનાળામાં બનાવો તો 3 ટેબલ સ્પૂન જેટલો આરારૂટ નાખશો તો પણ ઇનફ થશે। તો આ રીતે એકદમ સારી રીતે પ્રોપર બાઇન્ડિંગ, અને બિલકુલ ચીકણું નથી બટેટાનું મિશ્રણ, એમાંથી એક સરખા આવા ગોળા વાળી લઈશું અને હવે હાથને તેલવાળા કે ઘીવાળા કરી લઈશું। એક બટેટાનો ગોળો લઈ લઈશું, એમાં આ રીતે થાપી અને સ્ટફિંગની ગોળી મૂકીશું અને આ રીતે હળવા હાથે એને બધી સાઈડથી કવર કરી અને ઉપરથી એકદમ સ્મૂથ ગોળો કરી લઈશું। તો આ રીતે તો એકદમ સ્મૂથ, અને હવે જે પણ જગ્યાએ આપણે આ પેટીસ મૂકીએ એને તેલ કે ઘીવાળી કરી લઈશું, એટલે પેટીસ તમે ઉપાડો ત્યારે કદાચ જો સરફેસ થોડું પણ ભીનું હોય તો એ તૂટી ન જાય એટલા માટે। તો આ જ રીતે બીજું મેં બટેટાનો ગોળો લઈ થાપી વચ્ચે સ્ટફિંગની ગોળી મૂકી વધારાનો બટેટાનો મસાલો કાઢી અને આ રીતે એને સ્મૂથ કરી લઈશું। તો આ જ રીતે આપણે બધી જ પેટીસ વાળી અને તૈયાર કરી લઈશું। એકદમ સિમ્પલ છે, બિલકુલ ચીપકતું નથી। જો તમને લાગે કે બટેટા હવે ચીપકવા લાગ્યા છે ત્યારે વચ્ચે તમારે પાછું 1 થી 2 વાર તેલવાળા કે ઘીવાળા હાથ કરવાના, એટલે એકદમ પરફેક્ટ એવી તમારી બધી પેટીસ વળશે।
તો આ રીતે મેં પેટીસ બારેક જેટલી વાળી લીધી છે અને હવે આરારૂટ પાવડર આ રીતે એક પ્લેટમાં નાખી ફેલાવી દઈશું. એમાં આ રીતે ગોળીઓ નાખીશું પેટીસની અને આ રીતે એને ગોળ કોટ કરી લઈશું. તો એકદમ હળવા હાથે આ રીતે ગોળ પ્રોપર પેટીસનો શેપ આપી દેવાનો. તો આ રીતે માત્ર કોટ કરીશું આરારૂટમાં અને હળવા હાથે વધારાનો આરારૂટ કાઢી અને આ રીતે કોટ કરી લઈશું. તો આ રીતે બધી જ પેટીસ હું તૈયાર કરી લઈશ અને હવે પેટીસને તળીશું. તો તળવા માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે. તેલ આવ્યું છે કે નહીં ગરમ થયું છે એ માટે જે બટેટાનું બહારનું લેયરનું એક નાની એવી ગોળી કરી આપણે તેલમાં નાખીશું. તો આ રીતે તમે જોઈ શકો છો તેલ હવે સારી રીતે ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય એ ચેક કરવું જરૂરી છે અને પહેલાં આપણે 2 થી 3 જ પેટીસ ઉમેરીશું. ગેસની ફ્લેમ મીડિયમ હાઈ સાઈડ રાખી અને થોડી સેકન્ડો માટે આપણે એને અડીશું નહીં અને થોડી વાર રહીને તળાય એટલે હળવા હાથે આપણે એની સાઈડ ચેન્જ કરી આવી ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને તળવા દઈશું અને આવી ગોલ્ડન થઈ જાય એટલે એને બહાર કાઢી લઈશું. તો પહેલી વારમાં તમને આઈડિયા આવી જશે કેટલો ટાઈમ લાગશે, કેવી ટેમ્પરેચર રાખવાનું. તો મીડિયમ હાઈ સાઈડ ફ્લેમ રાખી હવે હું 6 થી 7 જેટલી પેટીસ ઉમેરી દઈશ અને આપણે થોડી સેકન્ડો માટે 30 સેકન્ડ માટે એને અડશું નહીં. 30 સેકન્ડ થાય એટલે હળવા કોઈ તાવીથાના વુડનના તાવીથાના મદદથી સાઈડ ચેન્જ કરીશું અને પછી ગેસની ફ્લેમ થોડી સ્લો કરી દઈશું. તો મીડિયમથી થોડી સ્લો અને ગોલ્ડન એને થવા દઈશું આ રીતે. તો પહેલાં શરૂઆતમાં હાઈ ફ્લેમ રાખવાની અને પછી થોડી સ્લો કરી આવી ગોલ્ડન થાય ત્યાં સુધી તળાવા દેવાની અને કિચન પેપર પર કાઢી લઈશું. તો ગરમ ગરમ આપણી ફરાળી પેટીસ કે બફવડા તૈયાર છે. તો એકલા તો ખાવા એના કરતાં આપણે એની સાથે રાયતું પણ બનાવી લઈશું. તો એના માટે એક વાટકીમાં અડધી કાકડી છાલ ઉતારી મેં ખમણી લીધી છે. અડધો કપ દહીં ફેટેલું દહીં ઉમેર્યું છે. સાથે આપણે ઝીણા કાપેલા લીલા ધાણા, 1/4 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઓપ્શનલ છે. સાથે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલી ખાંડ અને મિક્સ કરી દઈશું. તો જો તમને આ મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો 75% લોકો હજી સબસ્ક્રાઈબ કરવાના બાકી છે. તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી ઘંટી છે એ પ્રેસ કરજો એટલે મારી નવી નવી રેસિપીના તમને નોટિફિકેશન આવશે. તો મિક્સ કરી કાકડીનું રાયતું, ફરાળી રાયતું સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી ગરમ ગરમ પેટીસ સાથે રાયતું. તો આ રીતે હું તમને એક કાપીને પણ બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી બની છે. ગરમ ગરમ તમે એને ખોલી અને ડીપમાં સર્વ કરશો આ ડીપ સાથે કાકડીના રાયતા સાથે તો બહુ ટેસ્ટી એવી લાગશે. નાળિયેર અને શીંગનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે મારી રેસીપી કેવી લાગી. થેન્ક યુ.